શુભકામનાઓ. દિવાળી ફેસ્ટિવિટીઝની તમને ઘણી શુભકામનાઓ. અને જે રીતના આપણે જોઈ રહ્યા છીએ ફેસ્ટિવિટી શરૂ થઈ ગઈ છે, પણ માર્કેટમાં એ ફેસ્ટિવિટી નથી દેખાઈ રહી. માર્કેટ કેમ આટલું નર્વસ છે, કેમ આટલું આપણે અનઇન્ટરેસ્ટેડ લાગી રહ્યું છે ફેસ્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરવા માટે? આઈ થિંક આપણે જે રીતે જોઈ રહ્યા છે કે છેલ્લી લગભગ 4 દિવાળી બહુ જ સારી હતી માર્કેટના પ્રમાણમાં. અને આ દિવાળી તમારી વાત સાવ સાચી છે કે આ દિવાળી હેઝ નોટ બીન ધેટ ગ્રેટ. પણ મને લાગે છે કે જે રીતે છેલ્લી 4 દિવાળીઓમાં જે રીતે માર્કેટ વધ્યું છે, મને લાગે છે સમથિંગ કોલ્ડ ગ્રેવિટી. અને એટ સમ પોઈન્ટ માર્કેટ હેઝ ટુ કરેક્ટ. અને જે કરેક્શન માટે નોટ ઓનલી મી પણ ઘણા લોકો માર્કેટ પાર્ટિસિપન્ટ્સ જે લોંગ ટર્મ હોલ્ડર્સ છે એના માટે ફોર અસ વી હેવ સીન મેની સાયકલ્સ. અને જે રીતે માર્કેટ વધી રહ્યું હતું, અમને લાગતું હતું કે આ રિટેલ ઇન્વેસ્ટર જે નવા રોજના રોજ ને દર અઠવાડિયે જે નવા ઇન્વેસ્ટર આવી રહ્યા છે, એ લોકોને આઈડિયા છે કે શું ભાવમાં એ લોકો શેર્સ લઈ રહ્યા છે, શું વેલ્યુએશનમાં લઈ રહ્યા છે. અને ધીસ ઇઝ અ કરેક્શન આઈ થિંક વિચ ઇઝ વેરી હેલ્ધી. એન્ડ ફ્રેન્કલી આઈ એમ વેરી હેપી કે આ કરેક્શન થઈ રહ્યું છે. સો ડુ યુ મીન ટુ સે કે ગૌતમભાઈ, આ જે પીરિયડ છે ને આજે અત્યારના આપણે ફેઝ જોઈ રહ્યા છીએ, જે ન્યૂ જે એન્ટ્રન્સ હતા માર્કેટમાં એમણે તો જોયો જ નહીં હોય, તો આ મે બી અ બિગ લેસન એમના માટે હોઈ શકે છે કે હાઉ ટુ તમે માર્કેટમાં કઈ રીતના કામ કરી શકો આગળ જતાં, અને જેના લીધે આપણે ઘણા બધા વેલ્યુએશન પણ હેવાયર થતા જોયા હતા. આમાં વાત તમારી સાચી છે કે છેલ્લા 43 મહિનાઓમાં કન્ઝેક્યુટિવ એવરી મંથ પોઝિટિવ નેટ ઇન્ફ્લો આવ્યા છે ઇન્ટુ ડોમેસ્ટિક મ્યુચ્યુઅલ ફંડ્સ. એટલે દેટ ઓલ્સો એટ સમ પોઈન્ટ મને લાગે છે કે સ્લો થશે. અને માર્કેટમાં જ્યાં સુધી કંઈ મોટા પાયા પર કરેક્શન ના આવે, મને હજી નથી લાગતું કે એમાં મોટું કંઈ સ્લો ડાઉન આવશે. અને જે લગભગ આપણા જે 27મી સપ્ટેમ્બરે જે માર્કેટનું પીક હતું, નિફ્ટીની વાત કરું છું, એના પછી માર્કેટ લગભગ 7% નીચે આવ્યું છે. આઈ સ્ટીલ ડોન્ટ થિંક કે આ 7%ની જે ફોલ આવ્યો છે, ઇટ ઇઝ ઇનફ ટુ સ્લો ડાઉન ધ ફ્લોઝ. મને લાગે છે કે હજી બી જે રીતે પૈસા આપણે ઓગસ્ટમાં જોયા છે, સપ્ટેમ્બરમાં જોયા છે, અને આ મહિનામાં આઈ એમ શ્યોર ઇટ ઇઝ સ્ટીલ વેરી સ્ટ્રોંગ. આપણે આવતા અઠવાડિયામાં ખબર પડશે કે શું એક્ઝેક્ટલી થયું ઓક્ટોબરના મહિનામાં. પણ મને હજી લાગે છે કે ધી સ્લો ડાઉન ઓફ ધ ફ્લોઝ ઇઝ નોટ ધેર. માર્કેટ કેમ પડી રહ્યું છે? માર્કેટ ઇઝ ઓનલી ફોલિંગ બીકોઝ ઓફ એફઆઈ સેલિંગ. તમે આ મહિનામાં બી જુઓ તો ધ ટોટલ સેલિંગ ઇઝ એકચ્યુઅલી લગભગ 10.5 બિલિયન, એટલે 88,000 crores નેટ સેલિંગ આ જ મહિનામાં આવ્યું છે. અને યર ટુ ડેટનો જે ફિગર છે, એટલે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં જે છે, ઇઝ ટોટલ $2.7 billion ઓફ નેટ ઇન્ફ્લોઝ બાય એફપીઆઈઝ, વિચ મને લાગે છે કે ઇઝ વન ઓફ ધ લોએસ્ટ. છેલ્લા લગભગ 10 થી 12 વર્ષમાં તમે જુઓ તો ઇટ્સ બીન અમંગ ધ લોએસ્ટ અત્યાર સુધીના યર ટુ ડેટ ની વાત કરું છું. એટલે મને લાગે છે કે જ્યાં સુધી એફઆઈ નું સેલિંગ બંધ નથી થતું, અને આઈ ડોન્ટ સી દેટ હેપનિંગ. છેલ્લા લગભગ આઈ થિંક હવે 4 અઠવાડિયા થઈ ગયા કે આઈ એમ સીઈંગ કન્ટિન્યુઅસ ડેઇલી સેલિંગ. અને એના ઘણા કારણો છે. ઓફકોર્સ ચાઇનીઝ ગવર્મેન્ટે અચાનક જે પોલિસી મેજર્સનું અનાઉન્સમેન્ટ કરેલું, એને લીધે ઘણું એફઆઈ બાઇંગ ઇન્ડિયાને છોડીને ચાઇનામાં ગયું, અને એનો ઇમ્પેક્ટ આવ્યો જ છે. પણ તમે ઓવરઓલ તમે જો જુઓ S&P 500 વિચ ઇઝ ધ બેન્ચમાર્ક ઇન્ડેક્સ અમેરિકાનો, એ અને ઇન્ડિયા ઇઝ ઇવન મોર એક્સપેન્સિવ દેન S&P 500. એટલે બધી રીતે તમે જુઓ કે કરેક્શન વોઝ ઓવર ડ્યુ, એન્ડ આઈ એમ ઇન અ વે લાઈક આઈ એમ રિપીટિંગ માય સેલ્ફ, બટ આઈ એમ હેપી કે ઇટ ઇઝ હેપનિંગ. એબ્સોલ્યુટલી. પણ એફઆઈઆઈસનું આપણે સતત, તમે જેમ કહ્યું કે ઓક્ટોબર મહિનામાં રેકોર્ડ સેલિંગ જોયું છે. ડીઆઈએસ એટલું આપણે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ એટલું જ હજી પણ લઈ રહ્યા છે બિકોઝ લિક્વિડિટી છે, અને રિયાલિટી વર્સિસ એક્સપેક્ટેશન અત્યારના રિટેલર્સ વધારે એક્સપેક્ટેશન્સની આગળ જઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? હુ આર વાઇઝર, એફઆઈઆઈસ ઓર ડીઆઈઆઈસ રાઇટ નાઉ ઇન ધીસ સિચ્યુએશન? It is not a like-to-like comparison. હું તમને કહું why I'm explaining that, why I'm saying that. The reason is કે જે તમે જો એન્જલ વનના જો મંથલી નંબર્સ જુઓ તો 90% જે નવા કસ્ટમર્સ છે લોકોના ઇન્ક્રીમેન્ટલ, હું છેલ્લા લગભગ આઈ થિંક 18 મહિનાથી વાત કરી રહ્યો છું,
જે લોકોના મંથલી નંબર તમે જો ઇફ યુ ગો બેક ઇન્ટુ હિસ્ટ્રી ઇન્ટુ લાસ્ટ 18 મંથ્સ તમે જો તો એ લોકોના 90% કસ્ટમર્સ જે આવી રહ્યા છે દે આર ફ્રોમ ટિયર 2, ટિયર 3 અને ટિયર 4 ટાઉન્સ. એટલે નાના શહેરોમાંથી, નાના ગામડો તો નહીં કહેવાય, પણ નાના શહેરોમાંથી જ્યાં લોકોને ઇન્ટરનેટ જ્યાં ઇન્ટરનેટ છે, 4G મોબાઈલ ફોન્સ છે, સ્માર્ટફોન્સ છે, અને એ લોકોએ અમુક એપ્સ ડાઉનલોડ કર્યા છે જેનાથી દે એબલ ટુ ટ્રેડ ધ સ્ટોક માર્કેટ. એટલે આ વખતે કલ્ચર જે રીતે સ્પ્રેડ થઈ રહ્યું છે આપણા દેશમાં એ સારું છે, લોંગ ટર્મ માટે સારું જ કહેવાય કે વી કેનોટ બી ઇન અ સિચ્યુએશન કે ખાલી 3 થી 3.5% પોપ્યુલેશન સ્ટોક માર્કેટમાં નિવેશ કરે છે અને બીજા લોકો દે ડોન્ટ લુક એટ ધ સ્ટોક માર્કેટ. હવે એ 3 થી 3.5% મેં સાંભળ્યું છે કે 7% થઈ ગયો છે એ ફિગર. અને ઇન અ વે ઇટ ઇઝ ગ્રેટ ફોર અ લોંગ ટર્મ પર્સપેક્ટિવ. બટ આપણે આઈ થિંક ફ્રેન્કલી ગવર્મેન્ટ અને સેબી શુડ એન્શ્યોર કે જે નવા ઇન્વેસ્ટર્સ આવ્યા છે દે ડોન્ટ એન્ડ અપ હેવિંગ અ બેડ એક્સપિરિયન્સ. ઇફ દે હેવ અ બેડ એક્સપિરિયન્સ તો લોકો પાછા વયા જશે, એ લોકો પાછા આવશે નહીં માર્કેટમાં. અને લોંગ ટર્મ ગ્રોથ ઓફ ધ કેપિટલ માર્કેટ્સ માટે વી નીડ equity culture to spread in the country. પણ ગૌતમભાઈ, જસ્ટ ટુ એડ ઓન ટુ ધીસ, જે પણ મારી વાતચીત થઈ છે અને જે આપણા હાઉસ હેલ્પ હોય કે જે પણ હોય, અને પ્લસ જે એમના જે રિલેટિવ્સ હોય જે ટિયર 2, ટિયર 3, ટિયર 4માં રહેતા હોય, એ લોકો જે અત્યારના નિવેશ કરી રહ્યા છે बिकॉज द फ्लो इज सच इन द इक्विटी मार्केट कि उन्होंने किया है मैं भी करूँगा काइंड ऑफ थिंग, અને એટલે રહી રહ્યા છે. બટ દે ડોન્ટ વેટ ફોર ધ લોંગ ટર્મ. એ લોકો નાના પીરિયડ માટે કામ કરતા હોય છે. હવે જેટલું આપણે કહી શકીએ એટલું કહેતા હોય છે, પણ કે મેડમ હમારે પાસ ઉतना ટાઈમ નહીં હોતા है, અમે થોડા વખત માટે જ અમે કામ કરીશું. કઈ રીતના આ ફિનોમેના છે એ તમે જેમ કહ્યું કે એક એડ્યુકેશનની જરૂર છે. All are welcome, પણ they don't have that much capital to hold for so many years. આ એક કેટલું એડ્રેસ કરવાનું જરૂર છે ઇન્ડિયન કેપિટલ માર્કેટ્સ ટુ ગો, ઇન્ડિયન ઇક્વિટી માર્કેટ્સ ટુ ગ્રો. મને લાગે છે કે માય વ્યૂ ઇઝ દેટ જે નાના ઇન્વેસ્ટર્સ છે અને સેબીનું એફએનઓમાં એ લોકોએ બિન કન્સર્ન, જે સેબીનું પોતાનું સ્ટડી છે કે જે નાના ઇન્વેસ્ટર્સ છે 9 out of 10 ઓફ ધ સ્મોલ ઇન્વેસ્ટર્સ આર એકચ્યુઅલી લૂઝિંગ મની ઇન ધ માર્કેટ. એટલે એ લોકો ઓપ્શન્સ, ફોર એક્ઝામ્પલ ઓપ્શન્સનું પ્રીમિયમ પે કરી રહ્યા છે, પણ 9 out of 10 આર નોટ એબલ ટુ મેક મની. એટલે મને લાગે છે કે જે નાના ઇન્વેસ્ટર્સ છે, જે તમે જેની વાત કરી કે ઘરમાં જો ડ્રાઈવર હોય કે ફેક્ટરીનો વર્કર હોય, અને એ લોકોને દે ફાઇન્ડ પ્લેઇંગ ઓપ્શન્સ ઇઝ ઇઝીયર દેન ડુઇંગ લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગ. હવે આઈ થિંક તમે જો ઇન્ડિયા ઇઝ અ ગ્રેટ લોંગ ઓનલી માર્કેટ. આઈ થિંક ઇટ્સ ધ બેસ્ટ લોંગ ઓનલી માર્કેટ ઇન ધ વર્લ્ડ. છેલ્લા 30 વર્ષમાં મેં જોયું છે કે જ્યાં સ્મોલ કેપ્સ બીકમ મિડ કેપ્સ બીકમ લાર્જ કેપ્સ. અને એ ફિનોમિનન મને લાગે છે કે આવતા 15 થી 20 વર્ષ સુધી ચાલુ જ રહેવાનો છે. જો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટના પ્રમાણમાં તમે જોવો તો ઇન્ડિયા યુ કેન મેક વેરી બિગ મની. જો તમે ટ્રેડિંગ કરો યુ નોટ ગોન ટુ મેક મની, બીકોઝ ધીસ, એઝ આઈ સેડ, this is the best long only market in the world. અને if you pick the right stocks, મને લાગે છે કે 2x, 3x, 5x, 10x નું બી you can get a return, but you have to be patient. And I think that's the culture and the education, as you said, that needs to go out to retail investors. કે તમે લોકો આજે સટ્ટાબાજી કરો છો, મટકા, જે રીતે મટકા લોકો રમે છે, સેમ કલ્ચર has come here. એટલે એ કલ્ચરને આપણે સુધારવું પડશે. અને ટુ ટેલ પીપલ કે તમે જો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરો વાયા સિપ ઓર ઇવન ડાયરેક્ટલી ઇન્ટુ ધ માર્કેટ ઓર વાયા મ્યુચ્યુઅલ ફંડ, એમાં જે મોટા પૈસા બનશે આવતા 5 થી 10 વર્ષમાં, નોટ ધીસ ડે ટ્રેડિંગ અને વીકલી ટ્રેડિંગ. એબ્સોલ્યુટલી. તો આ મેસેજ એક સ્ટ્રોંગલી જોવો જોઈએ. આ ઘણો જ જરૂરી છે બધા જ ઇન્વેસ્ટર માટે. પણ તમે કહ્યું કે લોંગ ટર્મની એક સ્ટોરી છે અને ઇન્ડિયા પણ લોંગ ટર્મ સ્ટોરી છે અને ઘણું રેઝિલિયન્ટ છે અત્યારના આપણે વર્લ્ડ માર્કેટ્સ કરતાં. કઈ રીતના તમે અત્યારના ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો? બિકોઝ ધ વે ધ માર્કેટ ઇઝ ગોઈંગ, ઘણા બધા હવે કેશ પર પણ બેઠા છે કે દે આર વેઇટિંગ ફોર ધ રાઇટ ઓપોર્ચ્યુનિટી, રાઇટ ટાઈમ. તમે કહ્યું હજી 7% આપણે કરેક્શન જોયું છે, હજી વધારે કરેક્શન આવવું જોઈએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, હજી કેટલું કરેક્શન આવવું જોઈએ ફોર ધ વેલ્યુએશન્સ ટુ સેટલ ડાઉન? સેકન્ડ જે મારો સવાલ છે કે અત્યારના ક્યાં તમે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો કે આપણે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ શરૂઆત કરી દેવી જોઈએ? યા
સી આઈલ આન્સર ધ સેકન્ડ પાર્ટ ફર્સ્ટ. અને સેકન્ડ પાર્ટમાં આજની તારીખમાં જે બી હું કોઈના લગ્નમાં જાઉં કે કોઈના સોશિયલ ઇવેન્ટમાં જાઉં તો લોકો મને પૂછે જ છે કે ભાઈ આવા માર્કેટમાં શું લેવા જેવું છે, કે શુડ વી સ્ટે બેક અને હમણાં વેઇટ કરીએ કે કરેક્શન પતે એના પછી લઈએ. મેં તો કરેક્શન ક્યારે આવશે, ક્યારે પતશે એ કોઈને ખબર નથી. પણ મારું એટલું જ કહેવાનું છે કે અમે લોકો છે ને અહીંયા નેપિયન કેપિટલમાં અમે લોકો લગભગ 1000 થી 1100 સ્ટોકની સ્ક્રીન્સ રન કરીએ છીએ એવરી 10 days ઓર સો. અને એ 1100 જે બાય માર્કેટ કેપની વાત કરું છું, ધ ટોપ 1100 સ્ટોક્સ બાય માર્કેટ કેપ. તમે એમાં જોયો તો 750 એવા સ્ટોક્સ છે વિચ આર ડાઉન 20% ઓર મોર, 20% ઓર મોર ફ્રોમ ધ રિસ્પેક્ટિવ 52 વીક હાઈસ. એટલે એવા ઘણા સ્ટોક્સ છે જે છેલ્લા 6 મહિનામાં, 3 મહિનામાં, સ્પેશિયલી છેલ્લા 4 અઠવાડિયામાં જે ઘણા કરેક્ટેડ અલોટ. એમાંથી લગભગ 400 સ્ટોક્સ છે જે 30%થી વધારે કરેક્ટ થયા છે. એટલે દેટ ઇઝ પોકેટ નંબર 1 વે યુ કેન ડુ ઇન્વેસ્ટિગેશન એન્ડ ડુ હોમવર્ક. અને વોટ આઈ ટેલ ઇવન પીપલ જે એઝ આઈ સેડ સોશિયલી જે મળે છે, હું લોકોને ઓલવેઝ કહું છું કે તમે ટીપ પર નહીં જાઓ. કોઈ બી સ્ટોક હોય આજની તારીખમાં તમને ઓનેસ્ટલી 30 થી 40 મિનિટમાં કંપનીની જન્મ કુંડલી મળી જાય છે ઇન્ટરનેટ પર. કંપનીની વેબસાઇટ પર ઇન્ફોર્મેશન છે, ઘણા એપ્લિકેશન છે લાઈક સ્ક્રીનર ફોર એક્ઝામ્પલ, મની કંટ્રોલ. એમાં there's a lot you can educate yourself before buying a company. પણ લોકોને પેશન્સ નથી. બધા જ કહે છે કે ભાઈ મને ટીપ આપો, આમાં કયો સ્ટોક ફટાફટ ચાલવાનો છે. સો દેટ ઇઝ વન. સો ડુ ધ હોમવર્ક. સેકન્ડ ઇઝ દેટ અપાર્ટ ફ્રોમ જે મેં હમણાં તમને કીધું કે આટલા બધા સ્ટોક્સ ઓલરેડી 750 સ્ટોક્સ ઓલરેડી 20%થી વધારે કરેક્ટ થઈ ગયા છે. The other way to look at is that there are certain sectors જે નવા સેક્ટર્સ છે. તમે વિચાર કરો 5 વર્ષ પહેલા EMS શું હતું કોઈને ખબર નહોતી, ને છેલ્લા 5 વર્ષમાં ડિક્સન ટેકનોલોજીસ 80,000 કરોડ માર્કેટ કેપની કંપની બની ગઈ છે. એટલે there is wealth creation and opportunity in new sectors. સેકન્ડ જે તમે જો રિન્યુએબલ્સમાં સોલર છે, વિન્ડ છે, તમે જો છેલ્લા 3 થી 4 વર્ષમાં એ સેક્ટરમાં બી there has been a huge wealth creation, right? So I think try to be ahead of the game. And the third is, in terms of IPOs. Now, IPO માં જે hot IPOs છે, of course, allocation મળતું નથી, and it is almost a lot of people say કે ભાઈ, I'm wasting my time. But the reality is that there is an opportunity in maybe not the hot IPOs, but maybe the second tier IPOs, જેમાં again long-term investment potential is better versus trying to make gains within the first few weeks of listing. So I think these are 3 opportunities જ્યાં મને લાગે છે કે હજી બી there are ways to enter the market. ઓકે, તો ભલે માર્કેટ અત્યારનો વોલેટાઇલ હોય, એ કરેક્શન ફેઝમાં હોય, પણ એમ્પલ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ છે. ઓનલી તમારે જે કરવાનું છે થોડો ટાઈમ આપો, સ્ટડી કરો અને એમાંથી ચૂઝ એન્ડ પિક કરીને જેની ગ્રોથ સ્ટોરી એક તમને પ્રોમિસિંગ લાગે છે એમાં તમે નિવેશ કરી શકો છો લાંબા સમય માટે. કઈ રીતના કરશો, કઈ રીતના ચૂઝ એન્ડ પિક કરશો, આપણે વાતચીત કરીશું. આપણે લઈ લેવો પડશે મારે બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે દીપોત્સવ દિવાળીથી દિવાળીમાં અને આપણે વાતચીત કરી રહ્યા છીએ નેપિયન કેપિટલના ગૌતમ ત્રિવેદી સાથે. ગૌતમભાઈ, તમે કહ્યું કે નિયરલી 750 એવી સ્ક્રિપ્ટ્સ તમને જોવા મળશે કે જ્યાં તમે નિવેશ કરી શકો છો. મોટા મોટા કયા સેક્ટર્સ તમે જોઈ રહ્યા છો? શું આ બધા જ લાર્જ કેપ્સ છે ઓર મિક્સ બેગ છે? ગૌતમભાઈ, અનમ્યુટ કરવું છે. Sorry. Large caps નથી. It's a mix, mid, small અને large ત્રણેય છે. All categories છે. But મને લાગે છે કે આમાં એક કોઈ બી clear trend નથી. What I've noticed is that PSUs માં selling આવ્યું છે અને to some extent I would say that microfinance companies માં બી મોટું selling આવ્યું છે છેલ્લા લગભગ 6 થી 12 મહિનામાં. But apart from that, I have not seen a clear trend sector wise. It's very stock specific and I still think our valuations which as I said earlier ke aji bhi man lage ke market needs to correct more before big buying comes back. But મને લાગે છે કે આ બે સેક્ટરમાં ઘણું વેચાણ મેં જોયું છે જે 750 ની લિસ્ટમાં છે. પણ એની ઉપરાંત there is no trend emerging. As I said, PSUs and microfinance companies has been the most selling. So, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? હજી કેટલું કરેક્શન આવવું જોઈએ for the healthier levels for the big investments to come? આમાં you raise a fair question because જો તમે ઇન્ડિયા અને ચાઇનાનું વેલ્યુએશન જો છેલ્લા લગભગ I think લગભગ 2.5-3 વર્ષથી I've been monitoring કે આપણું valuation versus the Chinese market. Now, when I talk of China, I'm talking of the Shanghai Composite, which is the bigger exchange in China. And we are today trading at even આજની તારીખમાં લગભગ 22 time calendar એટલે December 2025 PE, whereas Chinaનું હજી multiple આપણાથી અડધું છે in spite of the run up that we have seen. એટલે મારું એટલું જ કહેવાનું છે કે આવી આ 22 ટાઈમમાં કે 19 ટાઈમમાં કે 18 ટાઈમમાં India becomes more attractive, I don't know. But the reality is that જે earnings growth આપણે ત્યાં છે estimated આવતા વર્ષ માટે લગભગ 15-16% જે રિસર્ચ એનાલિસ્ટના એસ્ટિમેટ છે, ચાઇનાનું લગભગ 14% છે. એટલે એવું નથી કે એ લોકોનું earnings growth આપણાથી ઘણું ઓછું છે. આપણું ને એમનું earnings growth is pretty much the same. એટલે મને નથી લાગતું કે આજની તારીખમાં ચાઇનામાં જે રીતે માર્કેટ વધ્યું છે it will catch up to India. I'm not suggesting that. અને India overall GDP growth wise overall આવતા 10 થી 15 થી 20 વર્ષ માટે જે ફ્યુચર છે we are still much stronger than China. પણ મને લાગે છે કે જો માર્કેટ 18 થી 19 ટાઈમ બી આવી જાય તો it's a time to re-enter the market. That's my personal view. ઓકે, તો 18-19 ટાઈમ આવી જાય તો દેટ્સ અ ટાઈમ ટુ એન્ટર ધ માર્કેટ. પણ જે તમે બીજો જે એવન્યુ કહ્યો એ છે ન્યૂ ઇમર્જિંગ એરિયાઝ. એમાં અને વેર વી આર સીઈંગ ધ ફ્યુચર, કારણ કે એટલો બધો સ્કોપ છે. પછી વિન્ડ એનર્જી હોય કે ઓલ્ટરનેટિવ એનર્જી સોર્સિસ રાધર હોય. પહેલાં આપણે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સની આપણે એક લાઇનઅપ જોયું છે. અને કઈ રીતના નવા બધા બિઝનેસીસ પણ આવી રહ્યા છે. કયા તમને એમાંથી કયા વર્ટિકલ્સ તમને વધારે એક લ્યુક્રેટિવ લાગે છે અત્યારના એન્ટ્રી લેવા માટે, જેમાં તમે મોટી એક ગ્રોથ સ્ટોરી જોઈ રહ્યા છો? એક ક્ષેત્ર એવું છે ઇઝ ધ ડેટા સેન્ટર બિઝનેસ. અને આજની તારીખમાં આપણું ઓલ ઇન્ડિયા ડેટા સેન્ટર કેપેસિટી ઇઝ જસ્ટ લેસ ધેન 1 ગીગાવોટ, એટલે ઘણું નાનું છે. બટ આમાં ધ પ્રોસ્પેક્ટ વિચ ઇઝ દેર ઓફ ધ ડેટા સેન્ટર બિઝનેસ આવતા 10 વર્ષ માટે ઇઝ હ્યુજ. અને આઈ ટેલ યુ વાય. સેન્ટ્રલ ગવર્મેન્ટે બધી સોશિયલ મીડિયા જે ફોરેનની સોશિયલ મીડિયા કંપનીઝ છે, વેધર ઇટ ઇઝ ગૂગલ, વેધર ઇટ ઇઝ માઇક્રોસોફ્ટ ઓર વેધર ઇટ ઇઝ ફેસબુક, એ બધાને કીધું છે કે જે ઇન્ડિયન સિટીઝન્સનો ડેટા છે ઇટ હેઝ ટુ રિઝાઇડ ઇન ઇન્ડિયા, નોટ ઇન કેલિફોર્નિયા, નોટ ઇન એરિઝોના. એટલે એ જો ડેટા આપણે જો ઇન્ડિયામાં જો લોકોને ઇન્ડિયામાં ડેટા સ્ટોર કરવો હોય તો આજની તારીખમાં ડેટા સેન્ટર કેપેસિટી જ નથી. તો એ લોકોએ બી સરકારને કીધું છે કે ગીવ અસ સમ ટાઈમ, 2 થી 3 વર્ષ આપો કે ડેટા સેન્ટર કેપેસિટી બિલ્ડઅપ થાય, એના પછી અમે વી કેન માઇગ્રેટ ધ ડેટા ઓફ ઇન્ડિયન સિટીઝન્સ બેક ટુ ઇન્ડિયા, વિચ ઇઝ વેર ઇટ શુડ બી. તમે ચાઇનામાં બી જોવો તો
ચાઇનીઝ સિટીઝન્સનો ડેટા ઇઝ ઇન ચાઇના, ઇટ ઇઝ નોટ સિટિંગ ઓફશોર. એટલે મને લાગે છે કે ડેટા સેન્ટર એક એવો ક્ષેત્ર છે જેમાં ધ ગ્રોથ આવતા 5 થી 10 વર્ષ માટે ઇઝ ગોઈંગ ટુ બી એક્સપ્લોઝિવ, ઇટ્સ ગોઈંગ ટુ બી વેરી બિગ. અને દેર આર મલ્ટિપલ વેઝ ટુ પ્લે ઇટ. એટલે ડાયરેક્ટલી લિસ્ટેડ જે કંપનીઝ છે જે ડેટા સેન્ટર એક્ટિવિટી કરે છે બહુ ઓછી છે આજની તારીખમાં, પણ એનો બી આજે નહીં તો કાલે આઈ થિંક આવતા 12 મહિનામાં ઘણા આઈપીઓઝ આવશે. દેટ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ પ્લે ઇટ. સેકન્ડ ઇઝ કે ઇવન વિધિન ધ ડેટા સેન્ટર બિઝનેસ જે કંપનીઝ છે જે ડેટા સેન્ટર ઇન્ડસ્ટ્રીને અમુક પાર્ટ્સ કે અમુક વસ્તુ સપ્લાય કરે છે, દેટ ઇઝ અનધર વે ટુ પ્લે ઇટ. સો ડોન્ટ લુક એટ કે પ્યોર ડેટા સેન્ટર કંપનીઝ ઓનલી દે શુડ બી બોટ. બિફોર ધ લિસ્ટિંગ ઓફ મોર ડેટા સેન્ટર કંપનીઝ મારું કહેવાનું છે કે જે વેન્ડર્સ છે ઇન ટુ ધ ડેટા સેન્ટર ઇન્ડસ્ટ્રી, લુક એટ ધેમ એઝ વેલ. Absolutely. So, these are the hidden things. Although they are on there, but આપણે આવી રીતે ઓપોર્ચ્યુનિટી શોધવાની છે. આ એક એક્ઝામ્પલ થઈ શકે છે આપણા દર્શકો માટે અને લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ માટે. ગૌતમભાઈ, મારે વધારે પણ તમારી સાથે વાતચીત કરવી હતી, પણ ટાઈમનો અભાવ છે. મે બી આપણે દિવાળી પછી વી શુડ કેચ અપ, અને આઈ રિક્વેસ્ટ યુ ટુ કમ ઓન ધ ચેનલ મોર ઓફન, બિકોઝ હું તો આઈ લર્ન સો મચ ફ્રોમ યુ, બટ આઈ થિંક દર્શકોને પણ ઘણો ફાયદો થશે. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને વન્સ અગેન દિવાળીની ઘણી શુભકામનાઓ આપના માટે. થેન્ક યુ. વિશિંગ યુ ધ સેમ. હેપી દિવાળી. થેન્ક યુ. હેપી દિવાળી ટુ યુ ટુ. અને સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.